ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સાબરકાંઠાના હાથમતી જળાશયમાં નવા નીરની આવક થઈ. છેલ્લા 2-3 દિવસથી ઉપરવાસમાં ભારે વરસાદ પડતા હાથમતી જળાશયમાં નવા નીરની આવક નોંધાઈ હતી. જળાશયમાં શરૂઆતમાં જળસપાટી 581 ફૂટ જેટલી હતી, પરંતુ છેલ્લા 48 કલાકથી ઉપરવાસમાં ભારે વરસાદના કારણે રવિવાર બપોર સુધીમાં હાથમતી જળાશય સપાટી 588 ફૂટને પાર પહોંચી હતી. 7 ફૂટ જેટલી સપાટી હાલમાં જોવા મળી હતી. હાલ વાત કરવામાં આવે તો હાથમતી જળાશયમાં કુલ 7000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી. ઉલ્લેખનીય છે કે આવનારા સમયમાં આ પરિસ્થિતિમાં ઉપરવાસમાં ભારે વરસાદ નોંધાશે તો જળાશયનું પાણી હાથમતી નદી અથવા હાથમતી કેનાલમાં પાણી છોડાવવાની ફરજ પડશે. તંત્રએ જળાશય બાજુના વિસ્તારોમાં લોકોને અવરજવર ના કરવાની સૂચના પણ આપવામાં આવી છે. તે સાથે જ હાથમતી જળાશયમાં વધારાનું પાણી હાથમતી નદીમાં છોડવામાં આવે છે. સૈયદ સોએબ, ZSTV, હિંમતનગર. હાથમતી જળાશય યોજનાનું પહેલાં ચોમાસા પહેલાં 581 લેવલ હતું. ત્યારબાદ શરૂઆતના છેલ્લા 48 કલાકમાં વરસાદના કારણે સપાટી 588.50 થઈ છે અને અત્યારે હાલ 7000 ક્યુસેક પાણીની આવક છે. અને જો આગામી વરસાદ આ રીતે ચાલુ જ હશે તો ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે. તો કેટલા ફૂટની સપાટી છે? 588.50 છે. કેટલા ફૂટ કહી શકાય? 27 ફૂટ કહેવાય. આવનારા દિવસોમાં જો આ રીતનો ભારે વરસાદ પડશે તો આવનારી પરિસ્થિતિ ડેમની શું રહેશે? આવનારા દિવસોમાં આવી રીતે જ વરસાદ ચાલુ થશે તો ડેમ ઓવરફ્લો થવાની તૈયારી પછી અને ઓવરફ્લો થશે તો હાથમતી ડેમમાં પાણી જશે, ડેમમાંથી હાથમતી નદીમાં પાણી જશે આગળ.